Hello, my dear students. Welcome to Gnanmanjari Vidyapeeth, Mahua. So, in this lecture of Standard 11 Subject Statistics, chapter number 1, we are going to discuss about our chapter number 1, collection of data. This is the lecture 4 of this chapter, and in this lecture, we are going to discuss about how we collect the primary data with the help of questionnaire. Very important, very useful concept for your examination as well as your further studies. So don't wasting a time, let's start today's session. So in our previous lecture we seen that for collecting a primary data we have mainly two types. There are direct inquiry and indirect inquiry. ડાયરેક્ટ ઇન્ક્વાયરીમાં આપણે શું કરીએ છીએ, પર્સનલી ઇન્ડિવિજ્યુઅલ પર્સનનો આપણે કોન્ટેક્ટ કરીએ છીએ, એમને મળીએ છીએ અને એમની પાસેથી ડેટા કલેક્ટ કરીએ છીએ. ઇનડાયરેક્ટ ઇન્ક્વાયરીની અંદર આપણે કોઈ ડેટા જે છે કોઈ ઇન્સ્ટિટ્યૂટે અથવા તો ઓર્ગેનાઇઝેશને પ્રિપેર કર્યો છે એમની પાસેથી આપણે મેળવશું. હવે એના અંદર આપણી પાસે અહીંયા નેક્સ્ટ મેથડ છે, મેથડ ઓફ ક્વેશ્ચનેર. ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ ઇન્ક્વાયરીમાં આપણે ઇન્ક્વાયરી કરીએ છીએ, એક્ઝેક્ટલી એમને રો ફોર્મની અંદર ક્વેશ્ચન પૂછીએ છીએ. પણ જે ક્વેશ્ચનેર હશે એ ક્વેશ્ચનેરથી જ તમને ખ્યાલ આવી ગયો હશે કે ધીસ ઇઝ ધી વન કાઇન્ડ ઓફ ફોર્મ. જેમ કે તમે સ્કૂલની અંદર કોઈ પણ સ્કૂલની અંદર તમે ગયા હશો તો ત્યાં તમને કોઈ એપ્લિકેશન ફોર્મ ભરાવવામાં આવ્યું હશે, તો એના અંદર તમે જોયું હશે નેમ, ડેટ ઓફ બર્થ, યોર એજ, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી, એડ્રેસ, ક્વોલિફિકેશન એક્ઝેટ્રા ફિલઅપ તમને કરવાનું કીધું હશે. તો એ પણ એક ટાઈપનો ક્વેશ્ચનેર જ છે. એવા જ ફોર્મની અંદર તમારે જે ટાઈપનો ડેટા જોઈએ છે, જેટલો ડેટા તમારા માટે યુઝફુલ છે એ ડેટા તમે તેમની પાસેથી મેળવશો. તો જો કીધું છે અ લિસ્ટ ઓફ લોજિકલી એરેન્જ્ડ ક્વેશ્ચન relevant to the object of the study is made. The space between the question is provided for the answer. A list of questions prepared in such way is called questionnaire. ઓકે, તો આવી રીતે જે ફોર્મેટની અંદર જે તૈયાર કરવામાં આવ્યું હોય એને આપણે કહીએ છીએ ક્વેશ્ચનેર. The method of obtaining information using such type of questionnaire is called method of questionnaire. અને આ બંને રીતે થઈ શકે છે. આના ઘણા બધા મેથડ્સ છે, જો કે આગળ આપણે ડિસ્કસ કરશું. પણ ક્વેશ્ચનેરમાં મેઇનલી એક ક્વેશ્ચન ફોર્મેટ પેજની અંદર હોય છે, એમાં આન્સર લખવા માટે સ્પેસ પણ આપેલી હોય છે જેમાં આન્સર લખવાના હોય છે. The question in the questionnaire should be short and simple so that respondનો મતલબ એવો થાય છે જે આન્સર આપે છે, can understand the question and easily answer them. ક્વેશ્ચન સહેલા રાખવાના જેથી કરીને જે કોઈ પણ વ્યક્તિ છે, સામાન્ય વ્યક્તિ, એને આ ખ્યાલ આવી જાય કે આ ક્વેશ્ચન છે ને આનો આન્સર છે. પછી એવું ન થવું જોઈએ કે આ ફોર્મ ભરવા માટે પાછું બીજે જવું પડે ઓલા બેંકવાળાની જેમ. જોકે બેંકવાળાને વધારે ડેટા જોઈતો હોય છે, પણ આપણે એવું કરવાનું નથી. ઓકે, નાઉ this method is quite useful when field of area from which the information is to be collected is very wide. ઘણા બધા લોકો પાસેથી જ્યારે ડેટા મેળવવાનો હોય ત્યારે આ મેથડ સૌથી મોસ્ટ સ્યુટેબલ છે. Since there is considerable saving of time and cost in this method, it is most economic method of inquiry. આમાં એક તો એક સાથે કેટલા બધા લોકો, તમે વિચારો તમારે ધારો કે 60 સ્ટુડન્ટ્સ હોય, આપણે 60 સ્ટુડન્ટ ઇન ક્લાસ, અને બધા પાસેથી ડેટા મેળવવાનો હોય તો ઇન્ડિવિજ્યુઅલ એને ક્વેશ્ચન આન્સર કરવાનો એક ફોર્મેટ આપી દો તો તમે પણ સમજી શકો છો કે ફોર્મેટ આપી દીધો હોય તેના અંદર વધારે ઝડપથી થઈ જશે. ક્વેશ્ચનેર મે બી યુઝડ ઇન ડાયરેક્ટ ઇન્ક્વાયરી એઝ વેલ એઝ ઇનડાયરેક્ટ ઇન્ક્વાયરી. બંને કરી શકો છો, ડાયરેક્ટ ઇન્ક્વાયરીમાં પણ ઇનડાયરેક્ટ ઇન્ક્વાયરીમાં પણ. But there are two ways of collecting information by questionnaire. First by post, second by numerator. Okay, એક પોસ્ટથી પણ તમે, એટલે કે એ જે કાંઈ પણ ક્વેશ્ચનેર છે તમે પોસ્ટથી ત્યાં સુધી પ્રોવાઈડ કરાવી શકો છો જે રિસ્પોન્સ છે ત્યાં સુધી. અધરવાઇઝ તમે ન્યુમેરેટર અપોઇન્ટ કરીને તે ત્યાં જાય, લોકોને ઇન્ફોર્મેશન આપે કે આ ફોર્મ આના માટે છે, આવી રીતે ફિલઅપ કરવાનું છે ને તમે ફિલઅપ કરી દો. Before discussing the above two methods in next section, we shall discuss the point which should be kept in mind for drafting an ideal questionnaire. સૌથી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, characteristics of ideal questionnaire. જે ક્વેશ્ચનેર છે એની કેરેક્ટરિસ્ટિક્સ શું શું હોઈ શકે, કેવું હોવું જોઈએ ટૂંકમાં.
આની અંદર જેટલા ટોપિક્સ પોઈન્ટ્સ છે એમાંથી તમને આ ક્વેશ્ચન 3 માર્ક્સમાં પૂછાય તો તમારે 6 પોઈન્ટ લખવાના છે, 4 માર્ક્સમાં પૂછાય તો 8 પોઈન્ટ લખવાના છે કોઈ પણ, અને એટલા બધા ડિટેલમાં નહીં લખો તો પણ ચાલશે. The success of collecting data depends mainly on the design of questionnaire. A well-designed questionnaire is known as an ideal questionnaire. The following points should be kept in mind while drafting an ideal questionnaire. બરોબર છે, જેટલું ક્વેશ્ચનેર આઈડિયલ હશે તેટલો જ આપણને મળતો ડેટા જે છે એ પ્રોપર હશે. નાઉ એવરી ક્વેશ્ચનેર મસ્ટ હેવ કવરિંગ લેટર or an appropriate title so that the reader gets clear idea about the purpose of study. દરેક ક્વેશ્ચનેર ઉપર એના કવરિંગ જે છે ત્યાં ટાઇટલ લખેલું હોવું જરૂરી છે. ઓકે, ટાઇટલ ઉપરથી જ ખ્યાલ આવશે કે આ ક્વેશ્ચનેર શેના રિલેટેડ છે. તો ફર્સ્ટ ટાઇટલ હોવું જોઈએ. સેકન્ડ, નંબર ઓફ ક્વેશ્ચન શુડ બી એઝ મિનિમમ એઝ પોસિબલ. ક્વેશ્ચન બને એટલા ઓછા પણ આપણો બધો ડેટા એના અંદર આવી જવો જોઈએ. આ પણ એક બહુ ઇમ્પોર્ટન્ટ વાત છે. The fewer numbers of questions have greater chance to getting better response from respondent. જો ઓછા ક્વેશ્ચન હશે તો વધારે સરસથી એ લોકો આન્સર આપશે. લોંગ ક્વેશ્ચન્સ ડિસ્કરેજ ધ રિસ્પોન્સ ટુ પ્રોવાઇડ એક્યુરેટ આન્સર પર્ટિક્યુલરલી ટુવર્ડ્સ ધ એન્ડ ઓફ ક્વેશ્ચનેર. જો વધારે ક્વેશ્ચન હશે અથવા તો લોંગ ક્વેશ્ચન્સ હશે તો એવું બની શકે છે કે મે બી તે પૂરેપૂરા રીડ પણ ન કરે અને તેમાં કોઈ પણ રીતે આન્સર આપી દે. There is no specific rule for exact number of questions, but if the number of questionnaire is large, say 25 or more, it is advisable to divide the questionnaire into various parts to ensure clarity of questions. Mainly 20-22 સુધી ચાલે ક્વેશ્ચન, પછી એનાથી વધી જાય તો એ ટીડીએસ થઈ જતું હોય છે. એટલા માટે if there are number of questions are more than 25, then it is advisable to convert it into 2 or 3 parts. Third, the number of questions in questionnaire should be consistent with the purpose of inquiry. નકામા ક્વેશ્ચન્સ ન હોવા જોઈએ એના અંદર. જેટલા પણ ક્વેશ્ચન છે ટુ ધ પોઈન્ટ હોવા જોઈએ, જે આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે. ફોર્થ થિંગ, ક્વેશ્ચન શુડ બી સિમ્પલ, શોર્ટ એન્ડ અન્ડરસ્ટેન્ડેબલ. એકદમ નાના, શોર્ટમાં અને સમજાઈ જવા જોઈએ. There should be ambiguous and dual in meaning. Okay, there should not be. Okay, તે જે છે એ ડિસ્કરેજ કરી દેવા ન હોવા જોઈએ. એમ્બિજિયસ એન્ડ ડ્યુઅલ મિનિંગવાળા ન હોવા જોઈએ. ઇઝીલી ટૂંકમાં સમજાઈ જવા જોઈએ, બહુ અઘરા ન હોવા જોઈએ. ફોર એક્ઝામ્પલ, ઇફ ધ ક્વેશ્ચન ઇઝ આર યુ એજ્યુકેટેડ, ધ રિસ્પોન્ડ કેન નોટ અન્ડરસ્ટેન્ડ ધ મિનિંગ ઓફ એજ્યુકેટેડ. હવે તમે ક્વેશ્ચન પૂછ્યું એના અંદર આર યુ એજ્યુકેટેડ, તો પહેલાંને યસ લખવું કે નો લખવું, શું લખશે? તમારે એજ્યુકેટેડનો મતલબ શું માનો છો? 10th પાસ, 12th પાસ? ઓકે, ડઝ ઇટ મીન ટુ એજ્યુકેટેડ અબાઉટ સેકન્ડરી ઓર હાયર સેકન્ડરી ઓર ગ્રેજ્યુએટ? ઇન્સ્ટેડ ઓફ ધ ક્વેશ્ચન વોટ શુડ બી યોર એજ્યુકેશન લેવલ, કે એમ પૂછવાને બદલે આર યુ એજ્યુકેટેડના બદલે એવું તમે પૂછી શકો છો કે વોટ ઇઝ યોર એજ્યુકેશન લેવલ. એના અંદર પણ તમે ડાયરેક્ટલી એ લોકો આન્સર લખીની જગ્યાએ ઓપ્શન્સ રાખી દો. જેમ કે જો અહીંયા આપ્યું યુઝ અપ ટુ પ્રાઇમરી, અપ ટુ સેકન્ડરી, અપ ટુ હાયર સેકન્ડરી, અપ ટુ ગ્રેજ્યુએટ ઓર અનએજ્યુકેટેડ. આવી રીતે કરવાથી આન્સર જે છે આપણને સારા મળી શકે છે. ફિફ્થ, ધ અરેન્જમેન્ટ ઓફ ધ ક્વેશ્ચન શુડ બી લોજિકલ. ઓકે, ક્વેશ્ચનનો જે તમે ઓર્ડર રાખો છો 1 by 1 એ લોજિકલ હોવો જોઈએ. કોઈ વસ્તુ જે છે એની ડેટા પહેલાં એને આવી જાય એમ નહીં, એ લાઇનમાં હોવો જોઈએ. જેમ કે ધ ઓર્ડર ઓફ ક્વેશ્ચન શુડ બી ફ્રોમ જનરલ ટુ સ્પેસિફિક. ફોર એક્ઝામ્પલ, વોટ ઇઝ યોર ઓપિનિયન અબાઉટ ધ સ્માર્ટફોન? બી, ડુ યુ યુઝ સ્માર્ટફોન? ધીસ ઇઝ ઇમ્પોર્ટન્ટ, ઇનપ્રોપર આર્ગ્યુમેન્ટ અરેન્જમેન્ટ ઓફ ધ ક્વેશ્ચન. પહેલાં એમ પૂછવું જોઈએ ને કે તમારી પાસે સ્માર્ટફોન છે? ઇફ યસ, ધેન ગીવ ધ આન્સર. આ તો પહેલાં એમ પૂછો કે તમારો ઓપિનિયન શું છે, અને એની પછી એમ પૂછે કે છે કે નહીં. તો આવી રીતે ધ કરેક્ટ ઓર્ડર ઇઝ ક્વેશ્ચન બી ફોલોડ બાય ક્વેશ્ચન એ. ઓકે, નાવ ક્વેશ્ચન્સ ઓફ ધ સેન્સિટિવ નેચર ઓર પર્સનલ લાઈફ શુડ બી અવોઇડેડ. કોઈની પર્સનલ લાઈફ ઉપર, રિલિજિયસ ઉપર, કોઈ સેન્સ્યુઅલ પોઈન્ટ પર ક્વેશ્ચન ન પૂછવા જોઈએ.
For example, question related to marital status, other source of income of respond, etc. If such questions are necessary in the survey, an assurance should be given to respondents that the information provided by him or her will be kept confidential and will not use for any other purpose. જો ક્વેશ્ચનની અંદર જો આવા ક્વેશ્ચન પૂછવા જ પડે તો તમારે એને એશ્યોરન્સ આપવું પડશે. એ ન્યુમેરેટર પણ આપી શકે એશ્યોરન્સ કે આ તમારો જે ડેટા છે એને અમે પ્રોપરલી યુઝ કરશું, એનો કોઈ પણ મિસયુઝ નહીં થાય, એવું તમે જો એશ્યોરન્સ આપશો તો એ પ્રોપરલી આન્સર આપશે. 7th, આન્સર ઓફ ધ ક્વેશ્ચન શુડ બી ફ્રી ફ્રોમ એની કેલ્ક્યુલેશન. એમાં કેલ્ક્યુલેશન ન હોવું જોઈએ. હવે ન્યાય એ ક્વેશ્ચનનો આન્સર લખવા બેસે કે કેલ્ક્યુલેશન કરે. For example, avoid the question like that, what is the average income of the earning member of your family? એમ નહીં, એ ઇન્કમ પૂછી નાખો, પણ એવરેજ ઇન્કમ હવે એ શું કરશે? બધાનો ટોટલ ડિવાઈડ બાય ટોટલ પર્સન ફોર્મ્યુલા નો પણ ખ્યાલ હોય તો કેલ્ક્યુલેશન બધી આપણે કરવી પડશે, એમને નહીં. ધ ક્વેશ્ચન્સ હેવિંગ આન્સર યસ ઓર નો ઓર મલ્ટિપલ શુડ બી આસ્ક્ડ. જો મેઇનલી યસ છે, નો છે, અથવા તો ઓપ્શન્સ હોવા જોઈએ. But the questions whose answer do not have specific option should be avoided. કોઈ સ્પેસિફિક આન્સર વગરના ફ્રી ન હોવા જોઈએ. જેમ કે તમારા ઓપિનિયન લખો એમ નહીં, એના જગ્યાએ આવું પૂછી શકાય. જો વોટ ઇઝ યોર ઓપિનિયન અબાઉટ ધ સેમેસ્ટર સિસ્ટમ અગેન્સ્ટ યરલી સિસ્ટમ ઇન એજ્યુકેશન? સિન્સ દેર આર લોટ ઓફ ક્વેશ્ચન. હોય છોકરાઓ આના ઉપર તો નિબંધ ભરી દે, એના બદલે આવા ઓપ્શન આપી શકો તમે: સ્ટ્રોંગલી ઇન ફેવર, in favor, neutral, against, strongly against. તો આરામથી એ લોકો આપી શકે. They are difficult to tabulate or interpret. Hence, if it is necessary, there must be minimum number of questions in the questionnaire. પણ બને ત્યાં સુધી આવા ક્વેશ્ચન પૂછવા નહીં. અહીંયા એક આપણને ફોર્મ આપેલું છે ક્વેશ્ચનનેરનું. A specific questionnaire for collecting information of the habits of standard 12 student in Gujarat. જો તમે નોર્મલી જોઈ શકો છો, નેમ, પછી સેક્સ છે મેલ કે ફિમેલ, પ્લેસ, વિલેજ, ડિસ્ટ્રિક્ટ, સ્કૂલ, ગવર્મેન્ટ ગ્રાન્ટ લે છે કે નહીં, સ્ટ્રીમ સાયન્સ, કોમર્સ, આર્ટ્સ, અધર્સ, મીન્સ ઓફ સ્ટડી ઇંગ્લિશ, ગુજરાતી, સ્કૂલનો ટાઈમ, હાઉ મચ ડુ યુ સ્પેન્ડ ફોર યોર ડેઇલી સ્કૂલ હોમવર્ક. તો જુઓ એમાં સ્ટુડન્ટ લખી શકે છે 3 hour 4 hour આરામથી. એવરેજ ટાઈમ સ્પેન્ડ ફોર ડેઇલી રીડિંગ એન્ડ પ્રિપેરેશન આ પણ કરી શકે છે. મોડ ઓફ એન્ટરટેનમેન્ટ, સ્પોર્ટ્સ, ફિલ્મ, કઈ રીતે એન્ટરટેનમેન્ટ લે છે, અને હાઉ મચ ટાઈમ ડુ યુ સ્પેન્ડ ફોર એન્ટરટેનમેન્ટ, એવરેજ આર્સ ઓફ ડેઇલી સ્લીપિંગ. તો જુઓ આવી રીતે તમે આરામથી આ ડેટા જે છે એને ઇન્ટરપ્રેટ કરી શકો છો. આ પણ પૂછાય છે ગીવ એન એક્ઝામ્પલ ઓફ આઈડિયલ ક્વેશ્ચનર, તો તમારે આ લખી દેવાના છે. ઓકે, તમારી રીતે ગમે તે તમે લખી શકો છો. હવે આના અંદર મેઇનલી બે વસ્તુ છે. ક્વેશ્ચનેર બાય પોસ્ટ. મેઇનલી ક્વેશ્ચનેર બાય પોસ્ટની અંદર હોય છે કેવું કે તમે પોસ્ટ દ્વારા જે કાંઈ પણ લોકો છે ત્યાં સુધી આ ડેટા પહોંચાડતા હોય છે. તો જો કીધું છે આફ્ટર પ્રિપેરિંગ એન આઈડિયલ ક્વેશ્ચનેર ઇટ ઇઝ ડિસ્પેચ્ડ by post to response from whom information is to be collected along with the request to complete and return it in given time period. ઓકે, આપણે પોસ્ટ દ્વારા કોઈ રીતે મોકલીએ છીએ ક્વેશ્ચનર પ્રિપેર કરીને. Therefore it is necessary to send a blank envelope along with the questionnaire to all the response bearing the address of investigator and proper postal stamp. શું કરવું જોઈએ? એક તો કવર આપવાનું, એને કવરની અંદર જે કંપની છે જે ડેટા મેળવે છે એનું એડ્રેસ અને સ્ટેમ્પ પણ મારી દેવાનો, કારણ કે સ્ટેમ્પ ડ્યુટી પણ લાગે, પૈસા પણ લાગે. એટલે પહેલાં એ આન્સર આપીને ખાલી પોસ્ટના ડબ્બામાં નાખી દેવું પડે એટલે આપણને મળી જાય. નહીંતર જો આપણે એના ઉપર રાખશું એ કવર ગોતે, આપણું એડ્રેસ ગોતે નહીં. તો આ એક કરીએ તો એનાથી બેનિફિટ થઈ શકે છે. સિન્સ ધ આન્સર ટુ ધી ક્વેશ્ચન્સ આર ટુ બી ગિવન બાય રિસ્પોન્ડ ધેમસેલ્ફ, ઇટ ઇઝ એસેન્શિયલ દેટ અ ક્વેશ્ચન are clear, short, simple, relevant and self-explanatory. Nowadays questionnaire may be sent through computer or mobile phone also. તમે ગૂગલ ફોર્મ એવું નામ સાંભળ્યું હશે, એ આનો જ એક પાર્ટ છે. તો આ ક્વેશ્ચન સિમ્પલ હોવા જોઈએ, કારણ કે અગર લોકોને ન સમજાણો તો એ સમજાવવાવાળું કોઈ ત્યાં હશે નહીં. નાવ આના એડવાન્ટેજ અને ડિસએડવાન્ટેજ જોઈ લઈએ. સો
This method of collecting this data is quite useful when field of investigation is very vast. ઘણા બધા લોકોનો ડેટા લેવાનો હોય ત્યારે યુઝફુલ છે. This method is simple and it provides large amount of information with less expense. ઇન્ફોર્મેશન ઘણી બધી મળશે, ઘણા બધા લોકોની મળશે, ખર્ચો ઓછો. By this method, investigator can get information from response of those areas where it might be difficult to reach personally or by telephone. જ્યાં લોકો સુધી આપણે પહોંચી જ નહીં શકીએ, એ પછી ટેલિફોન હોય કે પર્સનલી હોય ત્યાં. So now what are the disadvantages? So when response are illiterate or non-cooperative, this method become useless. લોકોને વાંચતા જ નથી આવડતું તો કાંઈ ક્વેશ્ચન જ નથી. Sometimes information provided by response may not be correct or they may return incomplete or blank questionnaire to investigator. બની શકે ને કે એ ઇન્ફોર્મેશન ન પણ સાચી હોય, અધરવાઇઝ એ ઇનકમ્પ્લીટ કે બ્લેન્ક ક્વેશ્ચનર પાછું મોકલી દે. There may be loss of questionnaire or delay in getting information because of the laziness of response. આ એક બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. નોર્મલી આવા કેસની અંદર 50% કરતાં પણ ઓછો રેશિયો છે રિટનિંગનો. ઓકે, there is a lack of assistant or person who clarifies the instructions or gives explanation of the question may arise. આની અંદર કોઈ એવો તો ઓપ્શન છે ને, એને ક્વેશ્ચન થયો તો ક્યાં પૂછે? વિધિન ટોલ ફ્રી નંબર હોય જે હંમેશા બિઝી જ હોય, કારણ કે આટલા બધા લોકો છે. ઓકે, હેન્સ there is a possibility of misinterpretation of question, અને જો એ લોકોને ક્વેશ્ચન નહીં સમજાય તો એમના આન્સર પણ ખોટા જ હશે. અને બીજું છે ક્વેશ્ચનર બાય ન્યુમેરેટર. ન્યુમેરેટરમાં થાય છે કે એવું કોઈ એક ઓર્ગેનાઇઝેશન પર્સન એપોઇન્ટ કરે છે અને પર્સન જ હોમ ટુ હોમ જઈ અને શું કરે છે, એ ડેટા આપે છે. ઓકે, સો ઇન ધીસ મેથડ ન્યુમેરેટર ધેમસેલ્ફ કોન્ટેક્ટ ધ રિસ્પોન્સ એન્ડ ગેટ રિસ્પોન્સ ઓફ ધ ક્વેશ્ચન. એકસાથે બધાને ભેગા કરી લઈ, પોતે જ ત્યાં જઈ અને ક્વેશ્ચનર પોતે જ ફિલ પણ કરી શકે છે, લોકો પાસે પણ કરાવી શકે છે. પણ અહીંયા લખ્યું છે કે ન્યુમેરેટર હિમસેલ્ફ ફિલ્સ ધ ક્વેશ્ચનર. Thus the difference between earlier method and this method, that in earlier method questionnaire is sent to the respond by post, whereas in this method the numerator carry the questions and the personally meet the response. એટલે જેટલા પણ એના ક્વેશ્ચન થાય દરેકના એ આન્સર આપી શકે. Here the numerator should be enthusiastic, polite, honest, efficient in the work so that can extract correct answer to the question by providing relevant and supplementary information to the response. જો એક તો એ ઉત્સાહી હોવો જોઈએ, પોલાઇટ હોવો જોઈએ, વર્કને લઈને એફિશિયન્ટ હોવો જોઈએ, ઓનેસ્ટ હોવો જોઈએ, તો જ આપણો જે ડેટા હશે એ સાચો હશે. The numerator are also instructed to create friendly atmosphere without entering into any controversy or showing any disrespect towards the response. બરોબર છે? એકદમ આપણે કહીએ ને જેને કે એકદમ ફ્રેન્ડલી એટમોસ્ફિયર ક્રિએટ કરીને એને વર્ક કરવું જોઈએ. જે કાંઈ પણ લોકોના ક્વેશ્ચન્સ થાય એના પ્રોપરલી આન્સર આપવા જોઈએ. હવે એના એડવાન્ટેજ જોઈ લઈએ તો ધ કમ્પ્લીટ, કરેક્ટ and more relevant information can be obtained from the respond by selecting proper numerator. એક વ્યવસ્થિત ન્યુમેરેટર હશે તો વ્યવસ્થિત ડેટા આપણા સુધી પહોંચશે. Numerator can get proper information by giving proper explanation to response who are illiterate or non-cooperative. જો ન્યુમેરેટર જે છે એ એને સમજાવશે, એક્સપ્લેન કરશે જે લોકો ઇલિટરેટ છે અથવા જે કોપરેટ નથી કરતા, અને બની શકે કે એમનાથી એ કોપરેટ કરવા મળશે. In this method there is no problem of loss of questionnaire or incomplete answers to the questions. ઓકે, એવું તો પ્રશ્ન જ નથી કે ક્વેશ્ચનર ન મળે અથવા તો ઇનકમ્પ્લીટ બ્લેન્ક મળે, કારણ કે પેલો ન્યુમેરેટરનું વર્ક જ એ છે કે પોતે ભરીને આપે છે. ધ ઇન્ફોર્મેશન ઓબ્ટેન ઇઝ મોર રિલાયબલ. પહેલાં કરતાં તો સીધી વાત છે, વધારે રિલાયબલ છે જ. Now sometimes it is quite difficult to get expert numerator in sufficient number. લોકો તો જોશે ને વધારે, તો એ એક ડિસએડવાન્ટેજ છે. Due to the large number of numerators, the remuneration paid to
ધ ન્યુમેરેટર ઇન્ક્રીઝ ધ ટોટલ કોસ્ટ ઓફ ઇન્ક્વાયરી. ઘણા બધા ન્યુમેરેટર જોશે તો એ લોકોને પૈસા પણ વધારે દેવા પડશે અને એ ક્યાંક ને ક્યાંક ઇન્ક્વાયરીની કોસ્ટ જે છે એ વધારી શકે છે. થર્ડ, it is very difficult task to train the untrained numerator for inquiry. જો ન્યુમેરેટર ટ્રેન નથી તો એને ટ્રેન કરવા પણ થોડાક મુશ્કેલ છે. Even after training, it is not proper to believe that it will work skillfully or honestly or efficiently. Hence, sometimes the information collected by them may not be reliable. અમુક વાર એવું બની શકે છે કે ન્યુમેરેટરની ભૂલ તમામ ડેટાને કરપ્ટ કરી શકે. This method become unsuitable when the response are spread over a wide area. In these circumstances, the cost and time of inquiry increases. વાઇડ એરિયામાં હોય કે ભાઈ 2-5 લોકો હિમાચલમાં હોય, 2-5 લોકો ગુજરાતમાં હોય, 2-5 લોકો કેરલામાં હોય, તો ત્યાં થોડુંક મુશ્કેલ થઈ શકે છે. Numerator have to adjust with the convenient time of response, and sometimes numerator have to visit 2 or 3 times to same respond. As a result, it becomes difficult to finish inquiry within the stipulated time. ઘણીવાર લોકોના અનુકૂળતાએ આપણે જવું પડે, લોકોને ક્યારે ફ્રી છે જોઈને આપણે જવું પડે, તો એવા ટાઈમે ઘણીવાર મુશ્કેલી થઈ શકે છે. ઓકે, તો આજના લેક્ચરની અંદર આપણે ક્વેશ્ચનેર પણ ભણ્યા અને ક્વેશ્ચનેર માટે પોસ્ટ અને ક્વેશ્ચનેર બાય ન્યુમેરેટર બંને મેથડ આપણે સમજ્યા. ઓકે, તો અહીંયા આપણે આજના લેક્ચરને અહીંયા એન્ડ અપ કરીશું અને આજના હોમવર્કમાં જે આ 3 ક્વેશ્ચન છે, એક્સપ્લેન આઈડિયલ ક્વેશ્ચનેર, what is explain method of questionnaire, after that the numerator હું એ મોકલી જ દઈશ તમને કે ક્વેશ્ચનેર બાય પોસ્ટ અને ક્વેશ્ચનેર બાય ન્યુમેરેટર. આ 4 ક્વેશ્ચન લખીને તમારે મને વોટ્સએપમાં બિફોર 5 મોકલી દેવાના રહેશે. ઓકે માય ડિયર સ્ટુડન્ટ્સ, સો this is the end of our today's session. Thanks for listening me. Have a great day.